या देवी सर्वभूतेषु मातृशक्तिरूपेण संसिता नमस्तस्ये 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 नमो नमः हे पार्वती जल जीवन शली नारी नव लावे अंगनों में उतारने एना घड़ा से गुणे તારીને હેરાન એના ગયાસે ગુણે જેસી પ્રીતિ કુટુંબ સે એસી સદગુરુ સે હોય એસી સદગુરુ સે હોય સલા જાવે વૈકો તેરા પલા પકડે નહીં કોઈ ગવરી નારે પુત્ર ભાઈ ગણેશ ખેરાયો
ભીમ વારી રામ તમને વારી પૃથ્વી નામ વાલી તમે રે તારો I don't know.
ભગવાન કૃષ્ણની કૃષ્ણલીલાનું આયોજન બામણીયા પરિવારને આંગણે માં ભગવતી બ્રહ્માણી મેરડી માં ચામુંડા અને માં બહુચરાજીના મંદિરના સ્મરણાર્થે આજના આ અવિરત અવસરે ભગવાન કૃષ્ણની અલૌકિક લીલા એવી કૃષ્ણલીલાનું આયોજન સમસ્ત બામણીયા પરિવારે કર્યું હોય અને આવા અવસરે અમારું મંડળ એટલે કે રાધા કીર્તન મંડળને આમંત્રિત કરી અને જે કાંઈ કાલાવાલા કરવાનો ભગવદ્ ગુણાનુવાદ ગાવાનો અને કૃષ્ણ કીર્તન કરી અને ખરેખર જીવન સાર્થક કરવાનો જે અવસર આપ્યો છે તમારે આંગણે એ બદલ તમામ આયોજકો આમંત્રિત મહેમાનો સમસ્ત પસનાવડા ગામ અને ખાસ કરીને અમારે બામણીયા પરિવારનો હૃદયના ભાવથી ખૂબ ખૂબ આભાર. કાર્યક્રમની શરૂઆત કરતા પહેલા એવી સરસ મજાની ભગવાન કૃષ્ણ કાળિયા ઠાકરની જય બોલી, માં ભગવતીને યાદ કરી, કુળદેવીને યાદ કરી, ત્યારબાદ કૃષ્ણલીલા કાનગોપીની શરૂઆત કરીએ. અને જો મારી ભૂલ ન થતી હોય તો લગભગ વસનાવડા ગામની અંદર આ પહેલીવાર કૃષ્ણલીલાનું આયોજન છે અને આજના આયોજને જુદા જુદા ઘણા બધા કાર્યક્રમ તમારી સમક્ષ રજૂ કરવાના છે. કૃષ્ણલીલામાં જે ભાગવતની અંદર આવતી ગોપીજન અને કનૈયાની લીલાના જુદા જુદા ભાગ તમારી સમક્ષ કીર્તન ગાય અને રજૂ કરવામાં આવશે. વચ્ચે વચ્ચે માટીનો ગોરો પણ રજૂ કરવાનો છે, પાણીથી છલોછલ ભરેલો માટીનો ગોરો, એમાં ઈંધણી વગર પોતાના શિર ઉપર ધારણ કરી અને અમારો જાબાજ કલાકાર જ્યારે પટાંગણની અંદર આવે ત્યારે માં ચામુંડ આવ્યા હોય, માં બહુચરાજી આવ્યા હોય, માં મેરડી આવ્યા હોય એવો હૃદયમાં ભાવ થઈ જાય અને ખરેખર અલૌકિક કહી શકાય એવો કાર્યક્રમ એકથી એક ચડિયાતા તમારી તમારો સાથ સહકાર એટલી કાર્યક્રમની વધારે મજા આવે. કારણ કે તમારા તરફથી ક્યારેક ક્યારેક તાલીઓના ગડગડાટ, ક્યારેક હાકલ પડકારા અને ફક્ત ક્યારેક ક્યારેક તમારો હાથ ઊંચો થતો હોય ને તો પણ કલાકારને એક ઘીની નાયર ચડી હોય ને એમ લાગે, પણ મૂંઢ ગુમડાની જેમ આખી રાત તમે બેઠા રહ્યો. કેમ કે કાર્યક્રમમાં કેવી મજા કરવી, કલાકારોને કેવા નચવા અને કેમ એની કલા નીચોવી લેવી એ તમારા હાથની વાત છે. અને આજના દિવસે જે કાંઈ તમારા તરફથી દાન મળે, જે કાંઈ ભેટ રૂપે ફાળા રૂપે જે કાંઈ આપવામાં આવશે એ તમામ દાન આ મંદિરના નિર્માણમાં જ વાપરવાનું છે. તમારા ગામના એટલે કે બામણીયા પરિવારના કુળદેવીનું જે મંદિરનું નિર્માણ છે એ તમામ દાન એ મંદિરના નિર્માણમાં જ વાપરવાનું છે. અને વધારેમાં આનંદ આવે ત્યારે જ્યારે જ્યારે તાલીઓ પાડતા હો અને એનાથી એ પૈસા પણ મંદિરમાં જે નિર્માણ થઈ છે એમાં જમા કરવાના છે. તો મોટું મન રાખીને જે કાંઈ માં ભગવતીની કૃપાથી મળ્યું હોય એમાંથી ફૂલની તો ફૂલની પાખડી આપી અને આ મંદિરના કાર્યને બધાને સાથે મળીને વેગ આપવાનો છે. વધારે વાર નહીં લગાડતા ભગવાન કૃષ્ણનો જયનાદ કરી, માં ભગવતીને યાદ કરી અને ત્યારબાદ કાનગોપીની શરૂઆત કરીએ. તો બે હાથ જોડીને વિનંતી છે કે જે કોઈ મારો અવાજ સાંભળે છે તમામને જયનાદમાં સાથ આપવાનો છે પૂરા ભાવથી અને પૂરા જોશથી. ખરેખર કનૈયાને આમંત્રણ આપતા હોય આપણા ગામને આંગણે, બામણીયા પરિવારને આંગણે આજે રાસ રમાડવા માટે કનૈયાને તેડાવતા હોય એવા ભાવથી જયનાદ કરવાનો છે અને પૂરી તાકાતથી જયનાદ કરવાનો છે. હા હા બોલ કૃષ્ણ કનૈયા લાલ કી, ગિરિરાજ ધરણ કી, શ્યામ સુંદર યમને મહારાણી કી. આવી ગયું લ્યો તમારું બધે, ત્રણ ટ્રાય આપી, ત્રણ ટ્રાય. અને આ ત્રણ ટ્રાય આપવાનું કારણ એ કે કાનગોપીને રવાડે હવે સડ્યો, પેલા જીવી નોકરી કરતો હું અને તૈયુની આ ટેવ રહી ગઈ. ત્રણ ટ્રાય આપી પણ લગભગ બધા ફીસમાં પાવર આવ્યો નથી. આની કોરથી આ જુવાની હવે જઈ બોલી અને આગળની ત્રણ ત્રણ લાઈન સુધી જઈ બોલાણી, બાકી પાછળ બેઠા એ તો હજી વિચાર કરે કે શું કરવાના થાય. અને એમાંય ખાસ કરીને બહેનો પણ ઘણા બધા બેઠા છે પણ બહેનોમાંથી અવાજ જ નથી આવ્યો. કેમ કે હકડ ડખડ ત્યાં હાલતું જ હોય, માન માન કરીને ભેગા થયા હોય, હક પણ કરવાના હોય, પાછા એમાંય જુદી જુદી ઓળખાણું કાઢવાની હોય, એટલે બહેનોને જઈના તમે અહીં અહીં ગમે એ કરો એને ખબર ન હોય. અને અટલના બહેનો જઈ ન બોલે એનું કારણ એ છે કે બહેનોને કનૈયો મેરડીમાં ચામુંડમાં બહુચરમાં
રામાપીર આ બધું સેટું સેટું જ લાગે. આ એક એક વસ્તુમાં રસ નહીં, બહેનોને જો અટાણે રસ હોય ને તો બે જ વસ્તુમાં, કેમાં ખબર? એક જેઠાલાલમાં, બીજી બબીતામાં. જો કેટલો અવાજ આવ્યો છે ને ખરેખર નજર સામે. પણ એટલો જયમાં, અને બહેનોને ખાસ કરીને જય બોલાવવાનું કારણ એ કે જ્યાં સુધી બહેનો એટલે કે ગોપીજનો બહેનો જય ન બોલે, ગોપીજનો જય ન બોલે ને ત્યાં સુધી કનૈયો વિરાજે નહીં. કેમ કે કનૈયાને ગોપીઓ વધારે વાલા હતા અને ગોપીજનોને કનૈયો વધારે પ્રિય હતો. એટલે તમામને બે હાથ જોડીને વિનંતી કરી, છતાં પણ 40% એ જય નથી બોલી. સીધી રીતે જય નહીં બોલો તો અમને અમારી રીતે જય બોલાવતા આવડે. હવે અહીંથી જય બોલાવું અને મારો અવાજ સાંભળતા હોય એ તમામને લાગુ પડે કે જય બોલાવો અને જય ન બોલે. અને હજી પણ આરહ કરતા કરતા બેઠા રહે એને લુંબો ઝુંબો ખ થાય, ખ એટલે ખંજરમાંથી નવરા ન થાય, કાનગોપી થઈ જાય પૂરી. પૂરા ભાવથી જઈને જ કરવાનું છે ફરીવાર. બોલ કૃષ્ણ કનૈયા લાલ કી, ગિરિરાજ ધરણ કી, શ્યામ સુંદર યમને મહારાણી કી. હજી જમાવટ નથી. રસોડે મેં આટો માર્યો ને જે પ્રમાણે રસોઈ બનાવવાની જે તૈયારી રાખી ને એ પ્રમાણે જય નથી બોલાતી. એક કામ કરો, બધા હાથ ઊંચા કરીને જય બોલો એટલે મને ખબર પડે કે આખે આખું પ્રશ્નાવડા ગામ કવરેજમાં છે. અને તમને એમ થાય કે અટાણમાં હાથ ઊંચા કેમ કરાવે, તો જિંદગીમાં બે વાર હાથ ઊંચા થાય. કહીએ ખબર, એકવાર સાધુ બધું દેવું વધી ગયું હોય, કડકાઈ આટો લઈ ગયું હોય, પાછા આપવાની ગણતરી ન હોય, અમારા સમજી જાય કે એની હાથ ઊંચા કરી નાખ્યા, ન્યા ધક્કો ન ખવાય. પણ આપણે જે હાથ ઊંચા કરવાના છે એ ભગવાન પાસે આજના દિવસ સુધી કાંઈ પણ પાપ થયું હોય એ તમામ પાપમાંથી મુક્તિ માગતા હોય, શરણાગતિ માગતા હોય અને સમર્પિત થવાની ભાવના હોય એવા ભાવથી હાથ ઊંચા કરવાના છે. અને આ છેલ્લી વાર કે હવે હાથ હોય અને હાથ ઊંચા ન કરે, મોઢામાં જીભ હોય છતાં પણ જઈ ન બોલે, અને હજી પણ મૂંઢ કુમડાની જેમ બેઠા રહે એને હગી હાહુના હમ નો હોય એને 15 વર્ષ એડવાન્સમાં, નકર વાંઢા સટકી જાહે. પરિવાર બોલ કૃષ્ણ કનૈયા લાલ કી, ગિરિરાજ ધરણ કી, શ્યામ સુંદર યમને મહારાણી કી, મેલડી માત કી, અપને અપને ગુરુદેવ કી, અપને અપને માત પિતા કી, બહુચર માત કી, ચામુંડ માત કી. ઉભરી ઉભરી આમાં માત કરો, મારતા આમાં મામ કરે, ઉષા રાખો બધા. આ તો સકલા વોકર્યા કહેવાય. આમ એકવાર કવરેજ મળી ગયો એટલે મુકાવું ન જાય. ફરીવાર બોલો, મેલણી માતકી, બહુચર માતકી, ખોડલ માતકી, ચામુંડ માતકી, ગુરુદેવી માતકી, ઘરવારી માતકી. એ કાકા ઘરવારી માતાની જય ન હોય હું સોટી પડ્યા હા. આ ઝીણકા ઝીણકા તો ઠીક, પણ 60-60 વર્ષના ભાભલાય વર્ગી ગયા છે એમને. મારે ન બોલાય એમ તમે કહો, પણ મારે ઘેરે ટેવ છે એટલે મારે બોલવી જોઈએ, તમારે ન બોલાય ને. આ બાજુની હાસવણી બહુ સારી, ઓહો જઈ બોલતા શીખી ગયા, એટલા બધા સુધરી ગયા હે. ખરેખર હસમુખો હેતાળુઓ અને સમજનો સમાજ મળ્યો છે. આનંદ કરવાનો છે, મોજ કરવાની છે, અને સાથે સાથે ભક્તિમય બની જવા એવા કૃષ્ણ કીર્તનો પણ આપણે અહીંથી સાંભળવાના છે. તો ફરીવાર કહી દઉં કે જ્યારે જ્યારે આનંદ આવે, મોજ આવે, ત્યારે કલાકારોને વધાવવા માટે તાલીઓના ગડગડાટ, ક્યારેક હાકલ ભડકારા અને ક્યારેક પૈસા ઉડાડી ઘોર કરીને પણ આનંદ કરવાનો છે. ભગવાન કૃષ્ણ પ્રભુને વિનંતી કરીએ કે સરસ મજાની સુરીલી અને ભક્તિમય બની જવાય અને આજની રાત રઢિયાળી રાત થઈ જાય એવી સરસ મજાની કૃષ્ણલીલા કાનગોપીની શરૂઆત કરી. દેવી સર્વભૂતેષુ
કલા રૂપે સંસ્કૃતા નમસ્તસ્ય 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 નમો વસુદેવ સુતમ દેવ વસુતમ દેવ કંસ ચારુણ મર્દન આ દેવકી પરમાનંદ કૃષ્ણ વંદે જગત ગુરુ કૃષ્ણ વંદે જગત ગુરુ પ્રથમ પેલા કોને સમરે કોના પિતા ગુરુ આપણા લૈયા લખ પુરુષ નાના માત પિતા ગુરુ આપણા લૈયા લખ પુરુષ નાના લટક મટક ચાલ રસિયા તણી એમ યા લટક મટક ચાલ રસિયા તણી મદન મનો હરવે આ મોર મુગુટ સોહામણા નવા કડિયા ગોપીપતિ ગૌલોકપતિ ગોપીપતિ ગૌલોકપતિ ગોપ ગોપાલાનંદ આજીવન જશોદાનંદ કે શ્રી બાલ કૃષ્ણચંદ નમો શ્રી બાલ કૃષ્ણચંદ આ તો સુરથી મારી જગજની અને ગઠ જુનો ગિરના હમ જણા હે જડ પીએ એ નરના આજ ઉષ્ણકાજ ને નો અવરસે ને એ આજ પસના બજા ગામને આંગણે કાનુડો રમશે રાસ
જોતા તા જની વાટ વળી અને યવા મુઘેરા હે પછી આજ હૈયા નાકમાં અરે રે યામાં કુછી નહીં હોય કામની કોનકોનું જો કનુડા તારી મોરલી હન વાલીડા મારે તીતડે ચોટી જ ગઈ એ હે વલાજ ઘેલી ઘેલી મની વ્રજની ગોપીઓ વેરણ થઈ આવે હો નંદાજી નો દાદી નો